નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઓર્ગેનિક ખેતી કરતા અને મરચીનો જેણે પાક વાવેલો છે એટલે કે મરચી વાવેલી છે એવા ખેડૂત મિત્રને મળીશું અને મરચી વિશે થોડીક આપણે મરચીના વાવેતર, મરચીના પાક વિશે અને મરચીની સારવાર કેવી રીતે કરવી, એનું ઉત્પાદન કેવી રીતે આવે છે એના વિશે વિસ્તૃત માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો ખેડૂત મિત્ર, આપનું નામ જણાવશો. નમસ્તે, મારું નામ છે તળાવિયા જગદીશ બાબુભાઈ, ગામ વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. હવે આપે મરચી કેટલા વીઘાની અંદર વાવેલી છે? મરચી મેં આખા ખેતરમાં આમ ગણો ને તો હળદરની સાથે વાવેલી છે. અને આ એક ઘેરો છે ને અલગ મેં થોડોક રાખ્યો છે. એટલે મતલબમાં તમે આ મરચી વાવી છે તો ઝાઝા ભાગે ખેડૂત મિત્રોને એક જ પ્રશ્ન સતાવતો હોય કે મરચીના પાકની અંદર મરચી વાવે ત્યારથી અંત સુધી એક જ પ્રશ્ન હોય કે મરચીમાં કુકડ બહુ હોય, તો આ કુકડ માટે કોઈ આપની પાસે આપ જે સારવાર કરી રહ્યા છો કે મરચી માટે કુકડને દૂર કરવા માટે આપ આ મરચીની અંદર કઈ દવાનો છંટકાવ કરો છો? મરચીની કુકડની નિયંત્રણ માટે અને ખાસ કરીને તો ઓર્ગેનિક ખેતીમાં, ઓર્ગેનિક ખેતીમાં જીવામૃતને આંકડો ને બધું પીતું હોય, એનો આંકડાનો રસ ને બધું, એટલે છોડની હ્યુમિડિટી એટલી હોય કે છોડ બળદાર હોય, એના હિસાબથી થોડીક કુકડ આમ ઓછી આવે. અને પ્લસ આપણે આમાં એના નિયંત્રણ માટે ખાટી છાસ અને હવે હિંગ અને ગૌમૂત્ર, બસ આ વસ્તુનો તમે છંટકાવ કરો છો તો ખેડૂત મિત્રોને અને આપણને રિઝલ્ટ સારું મળે. જો આમાં છે કે કાયમ માટે કુકડનો જે પ્રશ્ન હોય તો આ એક પ્રગતિશીલ ખેડૂત જેવો મરચીનું પણ પોતાના ખેતરમાં વાવેતર કર્યું છે તો એની આગળ આપણે ઉપાય મેળવીશું. કુકડના નિયંત્રણ માટે ગાયની ખાટી છાસ અમે રાખીએ છીએ, બરાબર. તે આપણે નાના છોડ હોય ને અવડાવડા, તો એમાં આપણે 250 ml નાખવી છે. જૂની ખાટી છે. એટલે કેટલા દિવસ જૂની જોશે? જૂની તો ભાઈ મારી પાસે વરસદીનું જૂનું બેરલ ભર્યું છે, બરોબર. તમે વરસદીની જૂની સાટી પણ ખેડૂત મિત્રો પાસે ત્યારબાદ કોઈ તાજી હોય તો લીટર વાપરી કે બે ત્રણ દિની હોય ને, બે ત્રણ થી પાંચ દિની, મતલબ ખાટી છાસ હોય અને ત્રણ દિવસ પછી ફ્લાવરિંગ ને એવું શરૂ થઈ જાય ને તો આપણે લીટર લઈ વાપરવાની. નાનો છોડ હોય ત્યારે કેટલી તમે કીધું એક કંપની અંદર? 250 ml થી 500 ml કે જે થાત માનો કે સોપા જેવડો અને સોપણી થઈ ગઈ હોય ત્યારની વાત છે. અવડો બરોબર, અવડા છોડ બહુ હજી 250 ml થી 500 ml લગી વાપરવાની. એટલે એક એક પંપની અંદર 250 ml થી 500 ml. અને ગૌમૂત્ર અમે નાખી ભેગું તે 250 ml થી 500 ml જૂનું અને તાજું હોય તો લીટર. લીટર લીટર વાપરું છું એટલે કે એક પ્રતિ પંપ માં એક લીટર લીટર સાસ ખાટી સાસ અને દોડ્યું નહીં જવાનું, હરખું નિરાતેથી છાંટવાની. હા, હળવું હળવું ખાટી સાસ ગાયની કે ભેંસ? ગાયની. હો ભાઈ, ગાયની ખાટી સાસ. આમાં બધો ઉપયોગ અમે ગાયનો લે છે, ગાય આધારિત જ છે. તો ગાયનો જ આધાર આમાં. આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આ પાક મરચીનો પાક છે, એમાં ખેડૂતે આમાં બે વખત તો તોરણી થઈ ગઈ છે. હો ભાઈ, આ મરચા તમે જોઈ શકો છો ખૂબ મોટા પ્રમાણમાં મરચા છે અને એક બે વખત તો કટિંગ થઈ ગયું છે. આ બે વખત તો મરચામાંથી કાપી લીધા છે, છતાંય તમે જોઈ શકો છો મરચાનું પ્રમાણ ખૂબ મોટા એવા પ્રમાણમાં મરચા છે. તમે જોઈ શકો છો આ મરચાનું પ્રમાણ જોઈ શકો છો, ખૂબ સારા એવા મરચા આવેલા છે અને છોડમાં કુકડ પણ નથી. તો કુકડ નથી એના માટે એણે પોતે જ ફ્લાવરિંગ વાવેતર કરેલું છે. જો આ ફ્લાવરિંગ પણ બતાવો, ફ્લાવરિંગ આ મરચીનું ફ્લાવરિંગ અને પાંદ બતાવો. તો એ પાંદ, આ પાંદ પણ શકો છો, તમામ પાંદ તમે જુઓ તો મરચીના પાંદ કુકડ વગરના છે, કારણ કે એમાં તે કેટલા દિવસે ખાટી છાસ, હિંગ અને ગૌમૂત્રનો છંટકાવ કરીશું? કુકડનો એટક હોય ત્યારે અમે આને 8-10 દિવસે સ્પ્રે કરી દેતા, બરોબર.
જ્યારે થ્રીપનો અટેક હતો ને ત્યારે 8-10 દિવસે કાપી છે, અત્યારે તો 15-20 દિવસે કરીએ. ઓકે ઓકે, એવું લાગે કે ભાઈ છે શેક ઉકળી જવું તો સાટી દઈએ એમ. ખેડૂત મિત્રોને સારું મરચાનું ઉત્પાદન મેળવવું હોય તો મુખ્યત્વે કુકરનો જે પ્રશ્ન સતાવે છે એને દૂર કરવા માટે સૌપ્રથમ તો આપણે ખાટી સાસ, ગાંગડાઈંગ અને ગૌમૂત્રનો આપણે પ્રયોગ કરી શકીએ છીએ. આપ કેટલા વર્ષથી આ રીતના મરચીનું વાવેતર કરો છો? મારા 4th વર્ષ થયું છે. ઓકે, 4th વર્ષથી, 4 વર્ષથી કન્ટિન્યુ ખાટી સાસનો છટકાવ આ મરચીના પાકમાં કરે છે અને એમાં 100% રિઝલ્ટ પણ મેળવે છે. અને મરચા પણ તમે જોઈ શકો છો આજે ખૂબ મોટા પ્રમાણની અંદર મરચાના આ મરચા. હા, 16 નાનો છે પણ મરચા જો તો કરો, આ 16 ખૂબ નાનો છે પરંતુ એની અંદર મરચા ખૂબ આવેલા છે. જો આ 16 ની કઈ હાઈટ થોડી છે, આ 16 ખૂબ નાનો છે. આમાં મરચાનું પ્રમાણ તમે જોઈ શકો છો, ફાલનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં ફાલ આવેલું છે. તો આ મરચાની સાઈઝ એ જોઈ શકો છો, બધા સીધા હો, ખૂબ મોટી છે, બધા વ્યવસ્થિત અને તંદુરસ્ત છે. જોઈ જુઓ મરચાની સાઈઝ એ ખૂબ મોટી છે અને તમે જુઓ આ 16 તમે જુઓ આમાં કોઈ જાતનો રોગ નથી અને કોઈ જાત તંદુરસ્ત નથી. તમે જુઓ પાંદડા બધા સીધા છે, પાંદડા તમામ પાંદડા સીધા છે, એનું પરિણામ છે ઓર્ગેનિક ખેતી. જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.